અનુષી, અત્યાર સુધીમાં વાડીલાલના આ નવી ડિઝાઇનના કેટલા આઉટલેટ ડિઝાઇન કર્યા છે? અત્યાર સુધી 15 આઉટલેટ થઈ ગયા છે અને પેન ઇન્ડિયા લેવલે થયેલા છે. વાડીલાલ સ્કૂપ શોપ જે ડિઝાઇન કરી એનો સેન્ટર કોન્સેપ્ટ શું છે? સો સ્વર્લ ઇઝ ધ આઇડેન્ટિટી ફોર ધ સ્કૂપ શોપ અને એ જ મેજર કોન્સેપ્ટ. કેમ છો અમદાવાદ? હું કલ્પન ઇન્ફ્રાકોર્નરના આ વિડીયોમાં તમારું સ્વાગત કરું છું. આજે હું તમને લઈ જઈશ બિહાઇન્ડ ધ સીન અને મળાવીશ એક ક્રિએટિવ માઇન્ડને જેમને ડિઝાઇન કરી છે અમદાવાદીઓની મોસ્ટ ફેવરિટ સ્પેસ, જે સ્પેસથી આપણે બધા જ ફેમિલિયર પણ છીએ અને એ જગ્યા આપણા દિલથી કનેક્ટેડ પણ છે. ભાગ્ય જેવું કોઈક હશે કે જેને આઈસ્ક્રીમ ના ભાવતો હોય. આઈસ્ક્રીમ શબ્દ સાંભળતા ચાઇલ્ડહુડની કેટલી બધી મેમરીઝ સાથે આપણે કનેક્ટ થઈ જતા હોઈએ છીએ અને જ્યારે કોઈ પણ વ્યક્તિ આઈસ્ક્રીમ શબ્દ બોલે ને તો આપણા મનની અંદર પહેલો વિચાર આવતો હોય છે, ક્યાં તો પહેલું નામ આવતું હોય છે, એ છે વાડીલાલ આઈસ્ક્રીમનું. આ વિડીયો બનાવવા પાછળનો મારો આશય છે રિયલ એસ્ટેટની અલગ અલગ વાતો તમારી સાથે શેર કરવાનો. જો તમે હજી સુધી ઇન્ફ્રાકોર્નરની ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ અવર ચેનલ એન્ડ ક્લિક ધ બેલ આઇકન. આજે આ વાડીલાલ આઈસ્ક્રીમના રિટેલ આઉટલેટની ડિઝાઇન ટોટલી ચેન્જ થઈ ગઈ છે અને આ ડિઝાઇન જે મેં ચેન્જ કરી છે એ માસ્ટર માઇન્ડ ડિઝાઇનરનું નામ છે અનુષી પટેલ. અનુષી, વેલકમ ટુ ઇન્ફ્રા કોર્નર. થેન્ક યુ સો મચ. ઇટ ઇઝ બીન માય પ્લેઝર ટુ બી હિયર. મારો આ સિરીઝમાં પહેલો ક્વેશ્ચન છે કે ઇન્ટિરિયર ડિઝાઇનિંગની ફિલ્ડની અંદર શરૂઆત કેવી રીતે કરી? મેજરલી એકેડેમિક મારું સેપમાંથી છે. Okay. સો સેપમાં એન્ટ્રન્સથી જ જર્ની સ્ટાર્ટ થઈ હતી. બટ દેન આફ્ટર ગ્રેજ્યુએશન મેં એક બે ફોર્મમાં જોબ કરી. પછી એવું થયું કે કંઈક પોતાનું સ્ટાર્ટ કરવું છે. તો સેપમાં મારો જ એક બેચમેટ હતો અને વી ગોટ ઓપોર્ચ્યુનિટી હોસ્પિટલ ને એ બધું ડિઝાઇન કરીને. તો અમે એક સાથે ફોર્મની શરૂઆત કરી, સ્ટુડિયો ઇન્વો, અને વી સ્ટાર્ટેડ આ જર્ની ફ્રોમ દેટ. અને મેજરલી અમે રેસિડેન્શિયલ પ્રોજેક્ટ કરીએ છીએ તો છે જ, બટ હોસ્પિટલ્સ કરીએ છીએ, કેફેસ કરેલા છે, રિટેલ સ્પેસીસ કરીએ છીએ અને હેલ્થકેરમાં બી ઘણું એવું કરીએ છીએ. કઈ કઈ રિટેલ સ્પેસીસમાં કામ કરેલું છે? મેજરલી અમે આઈસ્ક્રીમ બ્રાન્ડ હેવમોરથી ચાલુ કરેલું. ઓકે. સૌથી પહેલો પ્રોજેક્ટ જે મેં રિટેલમાં જે વેલ નોન બ્રાન્ડ હોય એમાં હેવમોર આઈસ્ક્રીમ હતો. સેકન્ડલી વાડીલાલ સ્કૂપ શોપ કર્યું અમે. વાડીલાલ આઈસ્ક્રીમનું જ્યારે કામ તમને મળ્યું સ્કૂપ શોપ માટેનું, તો સૌથી પહેલી મનની અંદર કઈ ચેલેન્જ ફેસ થતી હતી? મેજરલી જ્યારે કોઈ બી રિટેલ શોપ ડિઝાઇન કરો ત્યારે તમારી પાસે એક સ્પેસિફિક યુઝર ગ્રુપ નથી હતું અને જ્યારે માસ માટે એક રિકોલ વેલ્યુ ઊભી કરવાની હોય છે, એ સૌથી મોટી ચેલેન્જ હતી. કારણ કે તમે એવું ડિઝાઇન કરશો કે લોકોને વારંવાર આવું ગમે અને એમાં યુઝર ગ્રુપમાં એજ, જેન્ડર કે કશું જ ફિક્સ નથી. એ નાનો છોકરો બી હોઈ શકે થી લઈને કોઈ એલ્ડર બી હોઈ શકે. એટલે એ બધા માટે એક રિકોલ વેલ્યુ ક્રિએટ કરવાની કે એ બધા ત્યાં આવીને એક ફેમિલી એટમોસ્ફિયર ફીલ કરી શકે, ગેટ ટુગેધર કરી શકે. એ વેલ્યુ ક્રિએટ કરવા માટે અને કસ્ટમરને અટ્રેક્ટ કરવા માટે સૌથી મેજર ડિઝાઇન એલિમેન્ટ્સ કયા યુઝ કરીશું એ સૌથી મોટી ચેલેન્જ હતી. ઓકે. વાડીલાલ સ્કૂપ શોપ જે ડિઝાઇન કરી એનો સેન્ટર કોન્સેપ્ટ શું છે? અમને જ્યારે પ્રોજેક્ટ મળ્યો ત્યારે અમે બ્રેન સ્ટોર્મિંગ કરવાનું ચાલુ કર્યું. તો સૌથી પહેલું જે મગજમાં આવ્યું કે પ્રોડક્ટને જસ્ટિસ આપીએ. Okay. તો પ્રોડક્ટ છે સ્કૂપ, એક આઈસ્ક્રીમનો સ્કૂપ. Yes. તો એ આઈસ્ક્રીમના સ્કૂપને તમે જ્યારે કોઈ બી કન્ટેનરમાંથી રિમૂવ કરો કે કાઢો તો આપણે એક સ્કૂપરથી એને કાઢીએ છીએ તો એક મુવમેન્ટ ક્રિએટ થાય છે, એક સર્ક્યુલર મુવમેન્ટ ક્રિએટ થાય કે તમે સ્કૂપ કરો છો એટલે હાઉ ટુ સ્કૂપ. એટલે એ મુવમેન્ટને અમે કઈ રીતે ટેન્જિબલ આસ્પેક્ટમાં લઈને આવી એના પરથી અમે બ્રેન સ્ટોર્મિંગ ચાલુ કર્યું હતું. તો એના પરથી અમે એક આખું સર્ક્યુલર એલિમેન્ટ ડિઝાઇન કર્યું અને કોન્સેપ્ચ્યુઅલી એને સ્વર્લ નામ આપ્યું કે સ્વર્લ. સો સ્વર્લ ઇઝ ધ આઇડેન્ટિટી ફોર ધ સ્કૂપ શોપ અને એ જ મેજર કોન્સેપ્ટ છે જે સેન્ટરમાંથી બહારથી પણ દેખાતું હોય છે, એક્ઝેક્ટલી, જે તમને ફસાડમાંથી પણ તમે વિઝિબલ થાય છે Yes, શેપ. exactly. સો ધેટ ઇઝ ધ મેજર Really very કોન્સેપ્ટ. થેન્ક યુ સો મચ. ઓકે. તો વાડીલાલનો જે ઓવરઓલ આજે તમે કોન્સેપ્ટ બનાવ્યો એ સિવાય પ્રોડક્ટ ક્યાં તો એની આઈડેન્ટિટીને જસ્ટિફાઈ કેવી રીતે કરી આખી ડિઝાઇનિંગની અંદર? એટલે મેજરલી જસ્ટિફાઈ ડિઝાઇન નહીં કરવા માટે છે ને દરેક ડિઝાઇન ઇન્ટરકનેક્ટ થવી જોઈએ, ઇન્ટરલિંક થવી જોઈએ. એટલે એવું નથી કે એક એલિમેન્ટ ડિઝાઇન કર્યો અને બીજું બધું રેન્ડમ કંઈ બી મૂકી શકો. સો યુ સ્ટાર્ટ ફ્રોમ ધ ફસાડ. ફસાડથી તમે જુઓ, જેમ તમે કીધું કે ફસાડમાંથી દેખાય છે, જે મારો મેજર કોન્સેપ્ટ હતો કે તમે ક્યારે બી નેબરહુડમાં પાસ થતા હો તો એ સ્વર્લ છે, બેકલિટ છે, એ સેલ્ફ લિટ છે, તો એ તમને દરેક જગ્યાએથી દેખાય કારણ કે લાઇટની ઇન્ટેન્સિટી એ પ્રમાણે હોય છે. એટલે તમે ફસાડમાંથી જુઓ તો ફસાડમાં બી સ્વર્લ ખોવાઈ ના જાય એટલે અમે બીજી બધી સરફેસીસ ઓપેક કરી. એ ઓપેક કરવા માટે પણ અમે આઈસ્ક્રીમનો જે મટીરિયલ છે વોફલ કોન એનું જ ટેક્સચર યુઝ કર્યું. સો અડધી સરફેસ ઓપેક થાય છે અને તમે એક સ્કૂપના ફોર્મમાંથી જ સ્વર્લને જુઓ છો. સો સર્ક્યુલર ફોર્મમાંથી સ્વર્લને જુઓ છો, એ જ મેજર કોન્સેપ્ટ હતો. અને સેકન્ડલી એની બ્રાન્ડ આઇડેન્ટિટી સાથે લિંક કરવાનું હતું. તો અમને જે બ્રીફ મળી હતી કે બ્રાન્ડ આઇડેન્ટિટીને લૂઝ નથી કરવી, સો એમનો જે મેજર મધર કલર હતો રેડ, એને કઈ રીતે યુઝ કરી શકીએ અને એ ડિઝાઇન સાથે કઈ રીતે અમે કોલાબરેટ કરી શકીએ
એ અમે આખા ઇન્ટિરિયરમાં એને જસ્ટિસ આપ્યો છે. ઓકે, મેં પણ આખી ડિઝાઇન જ્યારે હું ઓન ધ ગો હોઉં જ્યારે ચેક કરી જાય ત્યારે મને સ્વલ, મને ખબર નથી કે એનું નામ સ્વલ છે, પણ દેટ સર્ક્યુલર શેપ Yes. એ જ મને મારા માઇન્ડની અંદર રજિસ્ટર્ડ થયેલો હતો. Okay. સો આઈ બિલીવ કે દેટ્સ આઇકોનિક પર્ટિક્યુલરલી ડિઝાઇન. યસ, દેટ ઇઝ આઇકોનિકલી ડિઝાઇન. તો તમે કોઈ બી સ્કૂપ શોપ જોશો, એનું કોઈ બી સ્કેલ સાઇઝ હશે, એ સ્વલ તમને જોવા હા, મળશે. એ સ્વલ જોવા મળશે. એ રિકોલ વેલ્યુ ઊભી કરે છે કસ્ટમરના માઇન્ડમાં પણ. ટ્રુ. ઘણીવાર એસ્થેટિક મેનેજ કરવા જતાં પ્રેક્ટિકાલિટી લોસ થઈ જતી હોય છે. તો વાડીલાલની આખી રિટેલ ડિઝાઇનની અંદર આ બંને પાસાને કઈ રીતે મેનેજ કર્યા? તમારી વાત સાચી છે કે કોઈક વાર એસ્થેટિક પર એટલું બધું ફોકસ થઈ જાય કે પ્રેક્ટિકાલિટી મિસ થતી હોય છે. બટ જ્યાં સુધી પ્રેક્ટિકાલિટી ડિઝાઇનમાં નહીં આવે ત્યાં સુધી એ ફ્લો સારી રીતે સેટ નહીં થાય. True. એટલે પ્રેક્ટિકાલિટીને સમજવા માટે તમારે રૂટ કોઝ સુધી જવું પડે. એટલે અમારે બહુ બધા પ્રોબ્લેમ્સ એ લોકોને શું ફેસ થતા હતા કે સ્ટાફને લઈને કસ્ટમરને લઈને એ બધા તમારે અન્ડરસ્ટેન્ડ કરવા જરૂરી હતા. એટલે અમે જનરલી અલગ અલગ જગ્યાએ અલગ અલગ સ્કૂપ શોપ, એ લોકોના બહુ બધા આઉટલેટ્સ છે, તો અલગ અલગ સ્ટાફને મળ્યા, મેઇન વાડીલાલની ટીમને મળ્યા કે કયા કયા પ્રોબ્લેમ્સ છે. એટલે સૌથી મેજર પ્રોબ્લેમ જે અમને બી એઝ અ યુઝર બી લાગ્યો કે ક્લિનિંગ ઇઝ અ મેજર ઇશ્યુ. યસ. કે ક્લિનિંગ ફ્રોમ ધ સ્ટોર ટુ ક્લિનિંગ ફ્રોમ કાઉન્ટર, કારણ કે આઈસ્ક્રીમ એવી પ્રોડક્ટ છે કે જો પડી રહી તો જીવાતને બી અટ્રેક્ટ કરશે, ક્લીનલીનેસ નહીં હોય તો ચીકણું હા, થશે, ચીકાશ થઈ તો કસ્ટમરને હાઇજીનની ફીલ નહીં આવે. હાઇજીનિક ફીલ લાવવા માટે ક્લીનલીનેસ વોઝ ધ મેજર કી. એના માટે અમે સૌથી પહેલા તો કાઉન્ટરને એ રીતે બનાવ્યું કે ઇઝી ટુ ક્લીન હોય. Okay. ત્યાં કોઈ બી વસ્તુ ચોટી ના રહે કે એટલે વાઇપ કરો તો તમને ઇઝીલી ક્લીન સરફેસ મળી જાય. સેકન્ડ છે કે એ લોકોનો ક્લિનિંગની વસ્તુઓ, મોપ છે થી લઈને ક્લિનિંગનું કપડું છે, એ બધું જ રાખવા માટેની એક જગ્યા જોઈએ. એ જનરલી એમને એમ પડ્યું રહેતું હોય છે ક્યાંય, તો બી એ તમને સારી ફીલ નહીં આપે એઝ અ કસ્ટમર. હા. તો એ હાઇડ કરવું ક્યાં, એના માટે પ્રોપર કબડ ડિઝાઇન કરવા, ક્લિનિંગ એજન્ટ્સ ક્યાં મૂકવા, એના માટે આખું એક ખાનું આપવું, એ બધું પ્રોપર સમજ્યા. ગ્રાઉન્ડ સ્ટાફ જ્યારે આવે ત્યારે એ લોકોનો એક યુનિફોર્મ છે, એ બી એ લોકો જનરલી ક્યાં મૂકતા હોય, સ્મેલ આવે એમાં ને બધું વસ્તુઓ થાય પ્રોડક્ટ જોડે ભેગું થાય, એટલે એના માટે બી અમે એક ડેડિકેટેડ ખાનું આપ્યું. આઈડિયલી બહુ નાની વસ્તુ છે, બટ તમે ગ્રાઉન્ડ લેવલના સ્ટાફથી સમજો તો એ લોકો માટે એક મેજર ઇમ્પેક્ટ છે. અને જ્યાં સુધી ગ્રાઉન્ડ સ્ટાફ કોન્ફિડન્સ નહીં હોય કે સારું ફીલ નહીં કરે, ત્યાં સુધી સારી સર્વિસ નહીં આપી શકે. ઓફ કોર્સ. અને જ્યારે સારી સર્વિસ આપશે તો કસ્ટમર માટે બી એ સારો એક્સપિરિયન્સ હશે. તો તમને વારંવાર આવું ગમશે કે જ્યારે ગ્રાઉન્ડ સ્ટાફ ખુશ છે અને એ તમારી સાથે સારી રીતે બિહેવ કરે છે. એટલે મેજરલી અમે ગ્રાઉન્ડ સ્ટાફને સમજ્યા અને એના જે રૂટ કોઝિસ હતા, એક બે તમને મેં એક્ઝામ્પલ આપે, એવા 50 પ્રોબ્લેમ હતા. એટલે ધીરે ધીરે અમે, જેમ કે ડસ્ટબિન છે, ડસ્ટબિન તમે ખુલ્લું મૂકી દો, એના પહેલાં અમે ડસ્ટબિન બી પ્રોપર ડિઝાઇન કર્યું ફ્લેપવાળું, ઓકે. કે ઇઝી ટુ ક્લીન મટીરિયલ હોય. ડસ્ટબિન બી તમે ખાલી અંદરથી બેગ કાઢો અને ભરાઈ દો, એટલે તમે એન્ટ્રન્સ પર જશો ને ત્યાં તો ડસ્ટબિન બી ડિઝાઇન જોવા મળશે તમને. હા, મને શું કે રેડી ટુ યુઝ આવતું હશે ડસ્ટબિન? ના ના, ડસ્ટબિન બી અમે કસ્ટમાઇઝ કર્યું, એટલે એની સરફેસ બી તમે જુઓ તો એ ઇઝી ટુ ક્લીન વાળી છે અને ફ્લેટ સરફેસ છે. તો વોટ આઈ રિયલી લવ અબાઉટ યોર આન્સર ઇઝ કે તમે કોઈ પણ પ્રોડક્ટ છે કે કોઈ પણ પ્રોજેક્ટ છો તો એના રૂટ કોઝ સુધી પહોંચો છો. યસ, યુ ટ્રાય ટુ અન્ડરસ્ટેન્ડ ક્લાયન્ટ્સ રિક્વાયરમેન્ટ, નોટ ઓનલી ક્લાયન્ટ રિક્વાયરમેન્ટ્સ પ્લસ સ્ટાફ રિક્વાયરમેન્ટ્સ, અને આ રિક્વાયરમેન્ટને લઈને ડિઝાઇન કરો છો. એકદમ સાચી વાત છે. અમે સૌથી પહેલા રિક્વાયરમેન્ટમાં બ્રીફમાં જ લખીએ છીએ કે પ્રોબ્લેમ શું છે, એ પ્રોબ્લેમને આઈડેન્ટિફાઈ કરીને એના સોલ્યુશન શું છે, અને એસ્થેટિક્સ પછી આવે છે. અને એસ્થેટિક્સ એવું છે કે એ અમે ભણેલા બી છીએ, અમારા બ્લડમાં જેવું કહી શકીએ. યસ. એટલે સારું એસ્થેટિક્સ અમે આપી જ શકીશું, બટ પ્રેક્ટિકાલિટી હશે તો ક્લાયન્ટ માટે બહુ સ્મૂથ એક્સપિરિયન્સ બની જાય છે. અનુષી, અત્યાર સુધીમાં વાડીલાલના આ નવી ડિઝાઇનના કેટલા આઉટલેટ ડિઝાઇન કર્યા છે? અત્યાર સુધી 15 આઉટલેટ થઈ ગયા છે અને પેન ઇન્ડિયા લેવલે થયેલા છે. સો ફ્યુચરમાં બીજા 5-6 પર અમે કામ કરીએ છીએ, તો 20 જેવા થઈ જશે. દેટ્સ ગ્રેટ. તો આટલા બધા આઉટલેટ ડિઝાઇન કર્યા, તો એમાં કઈ મેજર ચેલેન્જ ફેસ કરી છે? મેજર ચેલેન્જ જુઓ તમે તો એક કસ્ટમર પોઈન્ટ ઓફ વ્યૂથી તમને સેમ આઈડેન્ટિટી મળી જોઈએ, સેમ ઇન્ટિરિયર લાગશે, પણ તમે જ્યારે ડિઝાઇનર પર્સપેક્ટિવથી જોશો તો એ દરેક જગ્યાના ચેલેન્જીસ અલગ અલગ હોય છે. જેમ કે કોઈ જગ્યાએ હાઇટ અલગ મળે, કોઈ જગ્યાએ ફસાડની સાઇઝ અલગ મળે, કોઈ જગ્યાએ એકદમ શોપ નાની મળે, એટલે 100-150 સ્ક્વેર ફૂટના કિયોસ્કથી લઈને તમે 700-800 સ્ક્વેર ફૂટ સુધીને જસ્ટિસ આપો. એટલે એ બધું જ ડિઝાઇન કરવા વિથ ધ સેમ ડિઝાઇન, સેમ આઈડેન્ટિટી અને સિમિલર કાઇન્ડ ઓફ એલિમેન્ટ. એટલે એ બધાને ભેગા કરીને દરેક ડિઝાઇન યુનિક બને છે. સ્ટીલ એ તમને કસ્ટમરને સેમ ફીલ આપે છે. સો યુનિક, સ્ટીલ ધ સેમ. અનુષી, ખરેખર કહું છું, આ વાડીલાલની બિહાઇન્ડ ધ સીન વાતો કરીને બહુ જ મજા આવી ગઈ, પણ હજી ઘણા બધા સવાલ છે જે મારે પૂછવા છે, પણ એ બધું આપણે કવર કરીએ નેક્સ્ટ એપિસોડમાં. આઈ હોપ તમે પણ આ ડિઝાઇનિંગ જર્નીને એન્જોય કરી હશે. જો તમને આ જર્ની રિલેટેડ કોઈ પણ સવાલ હોય તો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. જો આ એપિસોડ ગમ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ અવર ચેનલ. Until the next episode, please stay happy, stay healthy. આવજો.